હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું લીલા લસણથી ભરપૂર એવી મિક્સ દાળ બનાવીશું। એના માટે અમે અહીંયા 4 જાતની દાળ લીધી છે। એમાં એક નાની વાટકી તુવેરની દાળ, નાની વાટકી મગની દાળ, નાની વાટકી અડદની દાળ અને નાની વાટકી ચણાની દાળ। એને અમે અડધો કલાક માટે પલાળીને રાખી હતી। હવે એને અમે ધોઈ લીધી છે। હવે એને આપણે બાફવા મૂકીશું। એક કુકર લઈશું। કુકરની અંદર દાળ એડ કરી દેવાની છે। હવે આપણે એક નાના ગ્લાસ જેટલું પાણી એડ કરીશું। પછી હવે ઢાંકણ ઢાંકી દેવાનું છે કુકરનું। અને હવે આપણે સૌપ્રથમ ગેસ ઓન કરીશું। હવે દાળની આપણે 3 વિસલ વગાડી લેવાની છે, એટલે આપણી દાળ રેડી થઈ જશે। તો ફ્રેન્ડ્સ, આપણી દાળ બફાઈને રેડી થઈ ગઈ છે। હવે એમાં આપણે થોડા મસાલા કરવાના છે। તો ફ્રેન્ડ્સ, અમારી દાળ હવે બફાઈ ગઈ છે। એમાં આપણે પહેલાં વલોણી ફેરવી દઈશું આ રીતે। પછી અહીંયા અમે પાણી રેડીશું। હવે અહીંયા અમે 7 થી 8 નંગ લીલા મરચાં લીધા હતા। એની અંદર અમે 1 ચમચી જીરું વાટી લીધું હતું। આખું જીરું અંદર એડ કરીને વાટી લીધું છે। હવે એને આપણે થોડું દાળમાં એડ કરીશું। અને આ જે થોડું બચ્યું એ હવે આપણે વઘારમાં એડ કરીશું। અહીંયા હવે થોડું લીલું લસણ એડ કરીશું, 10 ગ્રામ જેટલું। અને બાકીનું લસણ હવે આપણે દાળનો વઘાર કરીશું એ વખતે એડ કરીશું। તો હવે આપણે દાળની અંદર રૂટીનના મસાલા એડ કરીશું। તો સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, ½ ટેબલસ્પૂન જેટલી હળદર એડ કરીશું, 1 ટેબલસ્પૂન જેટલું લાલ મરચું એડ કરીશું। પછી આ બધા મસાલા કર્યા એ બધું મિક્સ કરી લેવાનું છે। અને પછી દાળને હવે ઉકળવા મૂકવાની છે। સૌપ્રથમ આપણે ગેસ ઓન કરીશું અને આપણે જે દાળના મસાલા કર્યા હતા એ દાળને આપણે હવે 10 થી 15 મિનિટ જેટલું ઉકળવા દઈશું। તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે જે દાળના મસાલા કર્યા હતા એ હવે દાળ આપણી ઉકળી ગઈ છે। હવે આપણે એનો વઘાર કરીશું। તો ફ્રેન્ડ્સ, હવે અમે એક તપેલી લીધી છે। એમાં અમે 4 મોટી ચમચી જેટલું તેલ લીધું છે। પછી એમાં હવે આપણે વઘારનું મરચું એડ કરીશું, અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું, 2 ટેબલસ્પૂન જેટલી જીરું એડ કરીશું, પીંચ ઓફ મેથી પાવડર એડ કરીશું અને પીંચ ઓફ હિંગ એડ કરીશું। અને હવે 5 થી 6 નંગ લીમડાના પત્તા એડ કરીશું। પછી અમે આમ ક્રશ કરેલું મરચું, જીરું અને થોડું લાલ મરચું ક્રશ એડ કરીશું। પછી 1 વાટકી લીલું લસણ એડ કરીશું। થોડું લસણ પેલી આપણે આગળ દાળ ઉકાળી હતી એમાં એડ કરીશું, 10 ગ્રામ જેટલું। અને 1 વાટકી જેટલું લસણ આમાં એડ કરીશું। આ થોડું 2 મિનિટ સુધી ચડવા દેવાનું છે। વઘાર થોડો ઉકળીને રેડી થઈ ગયો છે। હવે આપણે એમાં જે દાળ આગળ ઉકાળી હતી એ એડ કરીશું। દાળ એડ કરી દીધી છે। હવે એને આપણે 10 થી 15 મિનિટ સુધી ઉકળવા દઈશું। તો ફ્રેન્ડ્સ, આપણી અહીંયા મિક્સ દાળ રેડી થઈ ગઈ છે। એને હવે આપણે સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું। તો ફ્રેન્ડ્સ, અહીંયા અમે દાળને સર્વ કરી દીધી છે। બાજરીના રોટલા સાથે, ઘી અને ગોળ સાથે ખવાય છે। તમે આ દાળ એકવાર જરૂર બનાવજો આ રીતથી, બહુ જ મસ્ત લાગે છે અને ગામડાની યાદ આવી જાય છે। તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો। થેન્ક યુ।